તો આ લેક્ચરમાં આપણે જોશું ફોરિયર સિરીઝ માટે મહત્વની ઇન્ટિગ્રેશન ફોર્મ્યુલાઓ. પહેલા જો fx ઇવન ફંક્શન હોય તો -a to a fx dx is equal to 2 times 0 to a, that you know. બીજી ફોર્મ્યુલા જ્યારે ઓડ હોય ત્યારે -a to a માં ઓડ ફંક્શનનું ઇન્ટિગ્રેશન થાય 0. એનો ઘણી વખત આપણે યુઝ કરવો પડે. હવે આ e⁻ax cos bx ની આ ફોર્મ્યુલા અને e⁻ax sin bx માટેની આ ફોર્મ્યુલા, આ બંને ફોર્મ્યુલા તમે 12th માં ભણી ગયા છો, જે તમારે યાદ રાખવી પડશે, ક્યારેક ઉપયોગી થશે. હવે સૌથી મહત્વની ફોર્મ્યુલા છે ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ. તો ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ છે ઇન્ટિગ્રેશન uv dx. તો u ઇન્ટિગ્રેશન v dx અને u નું ડિફરન્શિએશન, v નું ઇન્ટિગ્રેશન અને એ આખાનું ઇન્ટિગ્રેશન. તો આ ફોર્મ્યુલા ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સની ઉપયોગી છે, પણ ઘણી વખત એના કરતાં પણ વધારે ઉપયોગી ફોર્મ્યુલા છે. એ છે જનરલ રૂલ ફોર ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ, જેનો આપણે વધારે ઉપયોગ કરીશું. તો એ ફોર્મ્યુલા કંઈક આવી રીતે છે, ઇન્ટિગ્રેશન uv dx. તો ફોર્મ્યુલા આ રીતે છે, u એમનો v નું ઇન્ટિગ્રેશન. હવે u નું ડેરિવેટિવ કરવાનું એટલે u ડેશ, અને v1 નું ઇન્ટિગ્રેશન v2, u ડબલ ડેશ v3 માઇનસ u ટ્રિપલ ડેશ v4. મતલબ u v1 લેવાનું, પછી u નું ડિફરન્શિએશન કરતું જવાનું, u ડેશ, u ડબલ ડેશ, u ટ્રિપલ ડેશ, અને જે v1 છે એક વખત ઇન્ટિગ્રેશન કરેલું એનું ફરી ઇન્ટિગ્રેશન કરતા જવાનું, v2, v3, v4. એટલે અહીંયા 3 ડિફરન્શિએશન હશે ત્યારે 4 ઇન્ટિગ્રેશન હશે. પહેલું u v1 હશે, પછી આ રીતે હશે. તો આ ફોર્મ્યુલાની મદદથી આપણે ઇન્ટિગ્રેશન વધારે સરળતાથી કરી શકશું. જેમ કે આ એક્ઝામ્પલ છે x⁵ sin 2x dx. તો આપણે LIATE રૂલ પ્રમાણે LIA આ એલ્જિબ્રિક ફંક્શન છે, તો આને u કહી દઈએ અને આને v કહી દઈએ. હવે સૌથી પહેલું સ્ટેપ હોય u v1. તો u એમનો v1 મતલબ sin 2x નું ઇન્ટિગ્રેશન માઇનસ cos 2x બાય 2. હવે શું કરશું? માઇનસ પ્લસ એ રીતે જવાનું. એટલે હવે u નું ડિફરન્શિએશન કરતા જશું અને v1 નું ઇન્ટિગ્રેશન કરતા જશું. તો હવે માઇનસ આવશે, આનું ડિફરન્શિએશન 5x⁴ અને આનું ઇન્ટિગ્રેશન cos 2x નું sin 2x ના છેદમાં 2, એટલે 2 સ્ક્વેર થઈ જશે. અહીંયા 2 છેદમાં ફરીથી હવે માઇનસ પછી પ્લસ, અને આનું ડિફરન્શિએશન અને આનું ઇન્ટિગ્રેશન. x ની 4 ઘાત તો 4x³ એટલે 20x³. એ રીતે sin 2x નું થશે માઇનસ cos 2x, સો માઇનસ માઇનસ પ્લસ cos 2x, અને 2 છેદમાં આવે એટલે 2 સ્ક્વેરને બદલે 2³ થઈ જાય. ફરીથી એકવાર કરીએ, x³ નું થશે 3x², એટલે અહીંયા થશે 60x², અને cos 2x નું થશે માઇનસ sin 2x બાય 2. સો ઇટ ઇઝ cos નું ઇન્ટિગ્રેશન પ્લસ સાઇન થશે, sin 2x બાય 2⁴. ઓકે, ફરી એક વખત કરીએ, 120x અને આનું ઇન્ટિગ્રેશન સાઇન નું માઇનસ કોસ, અને ફરી અને છેલ્લું ઇન્ટિગ્રેશન. તો આ રીતે. ધીસ ઇઝ ફાઇનલ આન્સર.